हेलो फ्रेंड्स, हाउ आर यू? मायसेल्फ अशोक व्यास, वेलकम टू माय ट्यूब चैनल। विद्यार्थी मित्रों, आपणे अभ्यासक्रम प्रकरण नंबर 5 हिसाबी गुणोत्तर अने विश्लेषण आजे जोवा जई रह्या छे। नवो ज गुणोत्तर देवादारनो ઉથલો। આ દેવાદારનો ઉથલાનું સૂત્ર કઈ રીતે યાદ રાખવાનું છે, ઉપરાંત સ્વાધ્યાયનો દાખલા નંબર 18 સૂત્રો સાથે સંપૂર્ણ સમજૂતી આપવાના છે। તો ચાલો પહેલા સમજી લઈએ દેવાદારના ઉથલાનું સૂત્ર શું આવે છે। દેવાદાર એટલે શું? આપણે જે પણ વ્યક્તિને ઉધાર વેચાણ કરીએ છીએ ત્યારે એ ઉધાર વેચાણ જે વ્યક્તિને ગ્રાહક તરીકે કરે છે એ ગ્રાહકને આપણે દેવાદાર કહીએ છીએ। એટલે સિમ્પલ વસ્તુ છે કે દેવાદારના ઉથલામાં અંશમાં આવશે ઉધાર વેચાણ। ઉધાર વેચાણના છેદમાં આપણે જે રીતે લખીએ છીએ સરેરાશ સ્ટોક, તો અહીંયા લખ્યું સરેરાશ વેપારી લેણા। આટલું સૂત્ર છે, બહુ સિમ્પલ અને સરળ સૂત્ર છે। ઉધાર વેચાણના છેદમાં સરેરાશ વેપારી લેણા, તો પહેલા આપણે શોધી લઈએ ઉધાર વેચાણ તો કઈ રીતે મળે। આપણા બિઝનેસમાં બે જ પ્રકારના વેચાણ હોય, એક છે રોકડ વેચાણ અને બીજું છે ઉધાર વેચાણ। જો તમને કુલ વેચાણ આપી દીધું હોય એમાંથી તમે રોકડ વેચાણ માઇનસ કરી નાખો અને વેચાણ પરત પણ માઇનસ કરી નાખો તો તમને ચોખ્ખું ઉધાર વેચાણ મળી જાય। તો ઉધાર વેચાણ બરાબર તમારું કુલ વેચાણ માઇનસ એમાંથી રોકડ વેચાણ માઇનસ કરી નાખો, અને જો વેચાણ પરત તમને આપ્યું હોય દાખલામાં તો એ પણ માઇનસ કરી નાખો તો તમને મળી જશે ઉધાર વેચાણ। હવે ત્યારબાદ જે કે સમજી લો, કદાચ તમે દાખલામાં કુલ વેચાણ ના આપે એટલે કે તમને વેચાણ ના આપે, તો આપણું જૂનું સૂત્ર છે તમે વેચેલ માલની પડતર પ્લસ કાચો નફો કરશો એટલે તમને કુલ વેચાણ અથવા તો વેચાણ મળી જશે। હવે વાત કરીએ સરેરાશ વેપારી લેણા, વિદ્યાર્થી મિત્રો સરેરાશ વેપારી લેણા માટે હું તમને સરસ મજાનું એક સૂત્ર યાદ અપાવું, સ્ટોક ઉથલો। તો સ્ટોક ઉથલામાં શું કરતા, સરેરાશ સ્ટોક બરાબર સરનો સ્ટોક પ્લસ આખરનો સ્ટોક ભાગ્યા બે। તો એવું સેમ ટુ સેમ આપણે આમાં જ કરીશું, શરૂના વેપારી લેણા પ્લસ આખરના વેપારી લેણા ભાગ્યા બે। હવે આપણને પ્રશ્ન એવો થાય કે સર વેપારી લેણા એટલે શું, તો તમે ચેપ્ટર નંબર 3 કંપનીના વાર્ષિક હિસાબ શીખી ગયા છે, એમાં સ્ટ્રક્ચરમાં આવતું વેપારી લેણા તેમાં બે જ વિગતો આવે છે, દેવાદાર અને બીજું આવે છે લેણી હુંડી। તો અહીંયા પણ દેવાદાર પ્લસ લેણી હુંડી એટલે તમને મળી જશે વેપારી લેણા। જો દાખલામાં તમને વેપારી લેણા ન આપે તો દેવાદાર અને લેણી હુંડીનો સરવાળો કરી દેવાનો। પણ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, જો કાલકાતાનામાં તો વાત કરવાની નથી, મોટે ભાગે આપતા નથી, પણ યાદ રાખજો કદાચ ક્વિઝ કરીને એક્ઝામમાં પૂછે તો કાલકાતાનામાં કોઈ વાત કરવી નહીં। ત્યારબાદ આપણે જોયું જવાબની પાછળ હંમેશા વખત શબ્દ લખવામાં આવે છે, જે રીતે સ્ટોકનો ઉથલો હતો અને ઉપરાંત જે કાર્યશીલ મૂડીનો ઉથલો હતો એમાં પણ જવાબની પાછળ આપણે વખત શબ્દ લખતા હતા, તો અહીંયા પણ વાર કે વખત લખવાનું છે। આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો આ એક્ઝામ્પલમાં તો કે આ ગુણોત્તરમાં બીજું એક્સ્ટ્રા પણ પૂછાય છે, ઉઘરાણીનો સમયગાળો, તમે જે ગ્રાહકને ઉધાર વેચાણ કર્યું છે ને વિદ્યાર્થી મિત્રો એની પાસે તમે ઉઘરાણી કેટલા સમય સુધીમાં કરી લો, કેટલા મહિનામાં, કેટલા અઠવાડિયામાં, કેટલા દિવસમાં, તો ઉઘરાણીનો સમયગાળો ત્રણ રીતે શોધવામાં આવે છે, કે મહિનામાં, બીજું છે અઠવાડિયામાં અને દિવસમાં। મહિનાની વાત કરીએ તો બહુ સિમ્પલ અને સરળ સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, તમે વર્ષમાં મહિના કેટલા હોય તો 12 મહિના, તો આનું સૂત્ર બની ગયું 12ના છેદમાં દેવાદારનો ઉથલા ઉપરનો જે ઉથલો છે તે લખી દેવાનો। અઠવાડિયામાં હોય તો વર્ષના કેટલા અઠવાડિયા છે, 52 અઠવાડિયા, તો 52ના છેદમાં દેવાદાર ઉથલો। અને દિવસની વાત કરીએ તો આખા વર્ષના દિવસે 365, તો 365ના છેદમાં દેવાદારનો ઉથલો। તો વિદ્યાર્થી મિત્રો બધાના છેદમાં દેવાદારનો ઉથલો જ છે, પરંતુ દિવસ 365 આપ્યા છે, પણ જો કદાચ તમને તમારા એક્ઝામ્પલમાં મેન્શન કરે કે વર્ષના 360 દિવસ ગણવાના છે, 365 ની જગ્યાએ તમે 360 દિવસ લઈ શકો છો અને એ જ રીતે આપણે સંપૂર્ણ દાખલો ગણવાનો રહેશે। હવે વિદ્યાર્થી મિત્રો આનો જવાબ કઈ રીતે લખવાનો, જે તમે ઉઘરાણીનો સમયગાળો મહિનામાં ગણ્યો એને જવાબની પાછળ મહિના શબ્દ લખવાનો, અઠવાડિયામાં હોય તેની જવાબની પાછળ અઠવાડિયા શબ્દ લખવાનો, અને છેલ્લા ગુણોત્તરમાં જે દિવસમાં જે ઉઘરાણીનો સમયગાળો તેની પાછળ દિવસ શબ્દ લખવાનો। વિદ્યાર્થી મિત્રો બહુ સહેલો અને સરળ એક્ઝામ્પલ છે, ચાલો વિદ્યાર્થી મિત્રો સમજી લઈએ એક્ઝામ્પલ શું કહે છે। સ્વાધ્યાયનો દાખલા નંબર 18, માનસ કંપની લિમિટેડની નીચે આપેલી વિગતને આધારે દેવાદાર ઉથલો એટલે કે કૌંસમાં લખ્યું છે ચલંદર, આ ઉપરાંત ઉઘરાણીની મુદત દિવસમાં ગણો, વિદ્યાર્થી મિત્રો તમને દિવસની વાત કરી, ઉઘરાણીની મુદત અઠવાડિયામાં અને મહિનામાં પણ ગણો, તમે જો સ્પષ્ટ કીધું વર્ષના 360 દિવસ ધારો એટલે 365 દિવસ લેવાના નથી। તો વિદ્યાર્થી મિત્રો આપણે જે રીતે ટીપ્સ એન્ડ ટ્રિક છે, જે પણ પેલા પૂછે એનો આપણે સૂત્ર લખી દઈએ છે, સૂત્ર લખીએ દેવાદાર ઉથલો બરાબર ઉધાર વેચાણના છેદમાં સરેરાશ વેપારી લેણા। તો આપણે જોઈ લે કઈ કઈ વિગત આપવામાં આવે છે દાખલામાં, કુલ ઉધાર વેચાણ શરૂના દેવાદાર, શરૂને લેણી હુંડી અને લેણદાર શરૂના ઉધાર વેચાણ, વિદ્યાર્થી મિત્રો જો તૈયાર આપી દીધું જે સૂત્રમાં આપણે જોઈએ છે, આખરના દેવાદાર, આખરની લેણી હુંડી અને લેણદારો આખરના, તો આપણને ઉધાર વેચાણ આપ્યું એટલે ઉધાર વેચાણ શોધવાની જરૂર નથી, આપણે શોધવાનું છે સરેરાશ વેપારી લેણા। તો ચાલો એનું સૂત્ર મૂકી દઈએ, સરેરાશ વેપારી લેણા બરાબર શરૂના વેપારી લેણા પ્લસ આખરના વેપારી લેણા છેદમાં બે। પણ વેપારી લેણા એટલે શું, આપણે જે સૂત્રમાં જેની સમજી મળી હતી
કે દેવાદાર પ્લસ લેણી હુંડી, તો આપણે એ બંનેનો સરવાળો કરીશું એટલે મળી જાય શરૂના વેપારી લેણા, એટલે કે શરૂના દેવાદાર અને શરૂની લેણી હુંડી, એટલે આ બંને રકમ આવશે કઈ કઈ આવશે 70,000 અને 20,000 પ્લસ આખરના વેપારી લેણા એટલે આખરના દેવાદાર અને આખરની લેણી હુંડી એટલે 50,000 વત્તા 6,000. ચાલો સૂત્રમાં કિંમત મૂકી દઈએ, 70,000 વત્તા 20,000 પ્લસ 50,000 વત્તા 6,000 છેદમાં 2. તો આ બંનેનો સરવાળો કરેલો 146,000 ના છેદમાં 2 એટલે સરેરાશ વેપારી લેણા મળશે 73,000. ચલો સરેરાશ વેપારી લેણા મળી ગયા છે એટલે આ કિંમત આપણે સૂત્રમાં એપ્લાય કરી દે. પહેલું છે ઉધાર વેચાણ, તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણી પાસે તૈયાર છે ઉધાર વેચાણ 3,65,000 લખી દે. 3,65,000 છેદમાં સરેરાશ વેપારી લેણા આપણે શોધ્યા છે 73,000 આપણે લખી દઈએ 73,000. હવે બંનેનો કરી આપણે ભાગાકાર એટલે આપણને મળશે 5. તો વિદ્યાર્થી મિત્રો મેં હમણાં વાત કરી જવાબની પાછળ શું શબ્દ લખવાનો છે, વખત લખવાનો છે. આ ઉપરાંત તમને ઉઘરાણીનો સમયગાળો પણ પૂછ્યો છે, તમને ત્રણ રીતે પૂછ્યો છે, મહિનામાં, અઠવાડિયામાં અને દિવસમાં. મહિનાનું સૂત્ર શું હતું આપણે હમણાં જોયું હતું, આખા વર્ષના કેટલા મહિના હોય છે, 12 મહિના 12 ના છેદમાં દેવાદારનો ઉથલો. ચલો લખી દઈએ 12 ના છેદમાં દેવાદારનો ઉથલો, એટલે લખીએ 12 ને છેદમાં દેવાદારનો ઉથલો એટલે કેટલો લખશું 5. ચાલો લખી દઈએ છેદમાં 5, સદરૂપ આપીએ તો 2.4, જેને આપણે કહીશું મહિના, એટલે કે 2 મહિના ને 4 દિવસ 4 અઠવાડિયામાં આપણે ખરેખર ઉઘરાણી કરીએ છીએ. અઠવાડિયાની વાત કરીએ તો 52 ના છેદમાં દેવાદાર નો ઉતલો લખી દે, 52 ભાગ્યા 5 ક્યાંથી આવ્યા આપણે જે અહીંયા શોધ્યો છે દેવાદાર નો ઉતલો છેદમાં 5, એટલે મળી જશે આપણને 10.4 અઠવાડિયા. દિવસની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો અહીંયા જો ખરેખર 365 સૂત્ર આવો, પણ અહીંયા લખ્યું 360 દિવસ ધારો, આપણે લખશું 360 ના છેદમાં દેવાદાર ઉઠલો, 360 ના છેદમાં દેવાદાર ઉઠલો, અહીંયાથી મળશે 5, તો છેદમાં લખી દે 5, એટલે મળશે આપણને 72 દિવસ. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારો ઉઘરાણી સમયગાળો પણ તમે શોધી કાઢ્યો. ખૂબ સહેલો અને સરળ દાખલો છે, જો તમને દેવાદારનો ઉથલો સમજ પડી જશે તો લેણદાર ઉથલો પણ તમને ઈઝી આવી જવાનો છે, સેમ ટુ સેમ છે. વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારી સાથે શેર કરો. આ વિડીયો અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરતો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આ વિડીયો અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. થેન્ક યુ વેરી મચ.